7 વર્ષનું થઈ ગયું છતાં પણ તમારું બાળક પથારીમાં પેશાબ કરે છે, સાવધાન, તમે એમને મારશો નહીં. એમાં બાળકની કોઈ ભૂલ નથી. નોર્મલી બાળક 2 વર્ષનું થાય ત્યાં સુધીમાં તેની મિચ્યુરેશન રિફ્લક્સ ડેવલપ થઈ જાય છે. મિચ્યુરેશન રિફ્લક્સ એટલે જ્યારે પેશાબની થેલી રાત દરમિયાન ભરાય છે ત્યારે એ મગજને સંકેત પહોંચાડે છે અને મગજ એ બાળકને પેશાબ કરવા માટે ઉઠાડે છે. પણ ઘણા બાળકોમાં 2 વર્ષ પછી બી 5 વર્ષ, 6 વર્ષ, 7 વર્ષ, ઘણીવાર 10 વર્ષ સુધી પણ આ મિચ્યુરેશન રિફ્લક્સ ડેવલપ થતી નથી, જેના કારણે બાળક ઊંઘમાં જ્યારે પેશાબની થેલી ભરાય છે ત્યારે પેશાબ પાસ કરી લેતું હોય છે. આના સિવાય ઘણા બધા કારણો હોઈ શકે, જેમ કે પેશાબની થેલીની કેપેસિટી નાની હોવી, હોર્મોનલ ઇમ્બેલેન્સ અથવા તો પોલીયુરિયા એટલે કે રાતના દરમિયાન પેશાબ વધારે બનવો. આના ઉપચાર માટે શું કરી શકાય, ચાલો આપણે જાણીએ. રાતના દરમિયાન બાળકને એકવાર પેશાબ કરવા માટે ઉઠાડવું જોઈએ. 6 વાગ્યા પછી પાણીનું સેવન ઓછું કરી દેવું જોઈએ અને ડોક્ટરની સલાહ મુજબ દવાઓ ચાલુ કરવી જોઈએ, જેના કારણે રાતના દરમિયાન બાળક પેશાબ કરતું બંધ થઈ જશે. આવી વધુ હેલ્થ ટિપ્સ માટે કોલ કિડની હોસ્પિટલને ફોલો કરો.